હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે પણ હું રૂટીન બ્લોગ લઈને આવી ગઈ છું. આઈ રિયલી હોપ કે તમને લોકોને મારો આ વિડીયો સારો લાગશે, કારણ કે મને ઘણા લોકો કમેન્ટ કરતા હોય છે કે તમે તમારા ડેઈલી બ્લોગ પોસ્ટ કરતા રહ્યો, રેસીપી શેર કરતા રહ્યો. રેસીપી તો જ્યારે મમ્મી બનાવશું ત્યારે હું જરૂરથી શેર કરતી જ રહીશ. અને તો ચલો આજનો વિડીયો ચાલુ કરીએ. ચલો, ઘણું બધું કામ છે અને દેખાડું. અહીંયા મેં પાસ્તાને બોઇલ કરીને પણ રાખી દીધા છે. બાકી સવારનું બધું કામ ડન થઈ ગયું છે. માટલું પણ ભરાઈ ગયું છે. અને આજે છે મંડે, એટલે મારે અને જિગ્નેશને ફાસ્ટ હોય છે. મમ્મી અને મીશા માટે હું વ્હાઈટ સોસ પાસ્તા બનાવવાની છું. તો જો રેસીપી શૂટ થશે તો હું જરૂરથી ટ્રાય કરીશ. નહીંતર અલગથી જ એક આખો વિડીયો બનાવીને ફરીથી તમારા લોકોની યારે શેર કરી દઈશ. જો તમને લોકોને મારી રેસીપીમાં વધારે ઇન્ટરેસ્ટ આવતો હોય તો જરૂરથી મને કમેન્ટ કરજો. અને હજુ તમે લોકોએ જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ઝડપથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ઘણા બધા સરસ મજાના વિડીયો હું લઈને આવતી હોઉં છું. તો કાલે અમે ફિશ ટેન્કને પણ આખી સાફ કરી હતી. હવે હું તમને દેખાડું આખી ફિશ ટેન્ક કેટલી સરસ ક્લીન થઈ ગઈ છે. તો ફિશ તો અમે આની હારે કેટલી 6 લીધી હતી, પણ હવે આ એક જ રહી છે, કારણ કે આ થોડીક માથા ભારે છે. એટલે તો હવે આ એકલી જ રહી છે. તો લઈ આવશું બીજી પણ બીક લાગે કે વળી પાછી છે ને એને તરત જ મારી નાખે છે, એટલે બીક લાગે થોડીક. તો એને થોડુંક એકલું વધારે પસંદ આવતું એવું લાગે છે. અહીંયા મીશા અને મમ્મી બે બહાર રમી રહ્યા છે. મીશુ, તું શું કરે છે બેટું? ઓલે બાપા, અહીંયા બેન તારે દોડાદોડી કરવાની એવું છે? મોટા માણસ અહીંયા બેસી ગયા છે. અચ્છા, નાનીએ ત્યાં ઊભું રહેવાનું. ઓકે, નાની તમે જાઓ ત્યાં ઊભા રહ્યો. અમે થાકી બહુ જાય ને એટલે અમે બેસી ગયા છીએ સીટ ઉપર. ઓ મીશુ, નાનીને ચેર ઉપર બેસાડાય ને તારે દોડાદોડી કરે. બેટા, તું કેમ બેસી ગઈ અહીંયા? હે એ મીશી? હા, એ શું છે? શું છે? નાનીને બેસાડી દે ચેર ઉપર. આજે અમારા લોકોનું એકચ્યુઅલી પ્લાનિંગ છે આ ગેરેજ ને બધું સાફ કરવાનું હવે, કારણ કે પોલિનની એલર્જી જે થતી હોય ને, પોલિન બહુ જ આવતી હોય છે અહીંયા, તો એ હવે ગઈ છે. તો વિચારે ચલો આજે ગેરેજને બધું સાફ કરી નાખીએ, કારણ કે વાળીએ ને તો ઉલટાની વધારે ઉડે અહીંયા હોય ને એ પણ. અને મને પણ એકચ્યુઅલી પોલિન એલર્જી જ થઈ છે, એટલે જ મારો આટલો બધો અવાજ ને બધું ભારે હોય છે. તો આ છે અમારું આખું ગેરેજ. અને હવે અમે વિચારીએ છીએ ક્લીન કરવાનું, જો જિગ્નેશ ફ્રી થાય અને અમને કાર અને એક પાઇપ જેવું એ ભરાવી દે ને તો અમે ચાલુ કરશું. લેટ્સ સી, જે પણ હશે હું તમને વિડીયોમાં શેર કરતી જઈશ. હા, તો અત્યારે બધું ગેરેજમાં જેટલી વસ્તુ હતી ને એટલી બધી જ અમે બહાર કાઢી લીધી છે. કાર પણ બહાર નીકળી ગઈ છે, ટ્રેશ કેન. તો આખું ગેરેજ ખાલી છે. અને મીશા પણ એકચ્યુઅલી સાફ સફાઈ કરવા માટે રેડી થઈ ગઈ છે, નીચેની લેંગી કાઢીને. રાઈટ હે ને? અને જિગ્નેશ શું કરતો હતો તું? આપણે હે પાણી ઉડે છે એટલે. હા, અહીંયા અમારે નળી ફિટ થઈ ગઈ છે, પણ એમાંથી કંઈક પાણી અત્યારે આવી રહ્યું છે. ખબર નહીં કેમ આવું થઈ ગયું છે. જિગ્નેશ, પાઇપ ખરાબ થઈ ગયો લાગે છે. ચલો નવો લઈ લેશું. ચલો હવે આપણે આની બધી સાફ સફાઈ કરશું. તો ગેરેજની સાફ સફાઈ ઓલરેડી ચાલુ થઈ ગઈ છે, પણ મારા હાથમાં પાઇપ આવવા દે તો ને. લાવ મીશું, લાવ બેટા,
આપણે જો બીજું આમ પ્રેસ કરવું પડે દીકરા, પ્રેસ કરવાનું જો. બેટા એ કરવું તો પડે ને. હા હા એ મમ્મી બહાર જ મૂકવાનું છે. I don't really know what comes next. I'm just doing my best, even though I'm so stressed out. Everything just feels like a test that I fail, so depressed when I can't seem to get out. But something deep inside won't let me quit. I swear that I'm inspired by all this shit. Tell me that I can and I won't. That's what guides me the most. Fuck your lies, I'll do what I want. શું કરે છે મીશુ તું? પપ્પાની કાર ક્લીન થાય છે. મમ્મો આવ્યો. ક્યાં બેઠો છે ભમરો? દેખાય તો છે. જો આ બધા ડાઘા છે ને કાઢ નાખ. જો આ બધા ચીચી છે, આ બધું કાઢ નાખ. હા એમ કાઢ નાખ બધા. જો અહીં હાથ આખું છે, અહીંયા બધે છે, અહીંયા કાઢ નાખ. બસ. તો અમે જે વ્હાઈટ સોસ પાસ્તા બનાવ્યા હતા તે છે, એની અંદર મેં ઘણા જ બધા વેજીટેબલનો પણ યુઝ કર્યો છે કે જેથી હેલ્ધી વર્ઝન બની જાય. અને આ જે પાસ્તા છે તે સેમોલિનાના પાસ્તા છે, મીન્સ કે રવાના પાસ્તા છે તે. તો બસ અમારું લંચ ડન થઈ ગયું અને અત્યારે મિશા મમ્મીને હેલ્પ કરી રહી છે, જોઈ શકો છો તમે. મિશાને પણ અત્યારે બધું કામ કરવું હોય કે જે આપણે કરતા હોઈએ. તો ખૂબ જ સરસ આ ફેઝ હોય છે. કેટલા લોકોને આવી રીતના જોઈને ત્યારે પોતાના છોકરાઓનો આ ફેઝ યાદ આવે, જરૂરથી મને કમેન્ટ કરજો. કેમ નેપકિન ઈ કોનો નેપકિન હોય? ઘડી જો બપોર ડિબેટ કરતી હતી, રૂના પિંડા મૂકી દે, મને આપો જલ્દી. થોડી કમર એટલી બધી વાટું બનાવી નાખત. ભારત નથી લાગતી. હા બેટા ઈ તારું વાવા છે. ગલી તો કરો. મિશન લિંકી છે. સવિતા બાન બધા પિંડા વાળી મૂકી દીધા. હે સવિતા બાની જેમ. આ કોનું વાવા છે? તો મિશાનું છે? ના નાનીનું છે. અચ્છા ઈ કોનું વાવા છે? નાનીને દેખાડતી જજો હો. મિશાના? ઓ ઈ મિશાનું વાવા છે. આ બધા એકચ્યુઅલી મિશાએ કપડાને ઘડી કર્યા છે. એને તો બહુ આવડે બધું ઘડી કરતા. મિશા તો જો કેટલા બધા ફટાફટ ઘડી કરી નાખ્યા. ઈ કોનું વાવા છે? અચ્છા બધાના કપડા ખબર છે ને મમ્મી. ઈ કોનું છે? તો ઘડી તો કરો. આ બધા ઘડી કઈ રીતે? મમ્મી તને મિશાની ઘડી કેવી લાગી? મિશા
તે તો ફટાફટ ફોલ્ડ તો કરી આટલી તો કોઈની સ્પીડ ના હોય મિશી. તો નિશા તો બહુ ફટાફટ કરે બાપા. મિશાને તો સરસ મજાના કપડાં ઘડી કરતા આવડી ગયા મારી દીકાને, નહીં બેટું? શું કરે બેટા આ તું? કપડા કઈ ઝાપટે છે બરોબર ના કેમ છે? બસ બેટા ક્રીઝ જતી રહી હશે હવે એમાંથી. લાવો હવે નાની નાખી દો, નાની ઘડી ઘડી દે. ઓકે આ નાની છે ને બાબા? નો પીસા બધું મિશાનું હોય. એ કોનો નેપકિન છે? પીસા મિશાનું નેપકિન છે. જો તો ખરાબ એનું મોઢું તો જો. બધા ઝાટકવાના વાળીને પાછા ઝાટકે બધી કપડાં. તો ખૂબ જ મસ્તી પછી અત્યારે મિશા સૂઈ ગઈ છે, તો હવે એને સુવા દેશું અને હવે તમને મળીશ સાંજે. રઘુ કામણ બહુ પીધા, માખણ ચોરી મોહન ચિત ચોરી લીધા. જય કાના કાળા નંદ જશોદા ઘેર વૈકુંઠ ઉતાર્યા, પ્રભુ વૈકુંઠ ઉતાર્યા. કાલિય મર્દન કીધા ગાયોને ચારી, જય કાના કાળા ગુણ તણો તુજ પાર કેને નહીં આવે, પ્રભુ કેને નહીં આવે. નેતિ નેતિ વેદ પુકારે, નેતિ નેતિ વેદ પુકારે, પુનિત શું ગાવે, જય કાના કાળા. કૃષ્ણ કનૈયા લાલની જય. તો બસ મમ્મીની આરતી પણ થઈ ગઈ અને હવે અમે લોકો અત્યારે નીકળી ગયા છીએ પાર્કમાં જવા માટે. પાર્ક અમારા ઘરેથી નજીકમાં જ છે, પણ મિશા એટલું હાલે નહીં ને એટલે કાર લઈને તો આવી જ પડે. મિશુ તો શું કરે છે? મિશા નેને ચલો તું નેને ખા, અમે વોકિંગ કરી આવ્યો. ઓકે તો હું અને મમ્મી બે પાર્કમાં અત્યારે અહીંયા બેઠા છીએ અને મિશા ગઈ છે સ્લાઇડ કરવા માટે. મમ્મી તને કેવું લાગે છે અહીંયા? એકદમ સરસ ગ્રીનરી છે, એટલે કે સરસ લાગે છે, મજા આવે છે. તને ગમે છે? ગમે, સરસ મજા આવે છે. ટાઈમ વયો જાય ને સારા, ક્યાં ટાઈમ વયો જાય કે ખબર નથી પડતી. હા એ તો સાચી વાત છે, બધાને બિઝી રાખે અમે તે એટલે પણ સારા ટાઈમ વયો જાય રમવાનો. તમને લોકોને મમ્મીનું ભજન આની પહેલાંના વિડીયોમાં ખૂબ જ સારું લાગ્યું હતું, તો થેન્ક યુ સો મચ. અને આજના વિડીયોમાં પણ ભૂલવાડી દેશું. ચલો હવે હું તમને ઘરે જઈને જ મળીશ. શું તું શું કરવા ગઈ હતી? અચ્છા એમ કર્યું તું? ઓલે બાપા એવું શું હતું? ઉચક નીચક હતી? ઘોડો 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 હતો કે ઉચક નીચક હતી? ઘોડો ઘોડો કર્યો હતો ને. શું હતું મીશુ? મીશુ બોલતો ઉચક નીચક. ઘોડો ઘોડો ગાયો ગાયો નાની મમ્મા હાલો કામા. ઓલે બાપા હાલો કારમાં, હાલો હાલો બાપા. આ તો ઉગડી ગયા. પછી પપ્પાએ કીધું કાલે આવવું હોય તો અત્યારે ઘરે જવું પડે ને. ઓ અચ્છા એવું છે એટલે. ગર્લ થઈ ગઈ છે મિશુ તો.
હા હવે એને બમ કરવા જાય છે. આઈ હોપ કે તમને લોકોને મારો આજનો વિડીયો ખૂબ જ સારો લાગ્યો હશે. જો થોડો પણ ગમ્યો હોય તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયો નિહારે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.